गांधीनगर थी वळता समाचार नी गांधीनगर ना महत्वाकांक्षी मेट्रो रेल प्रोजेक्ट नु आजे खात मुहूर्त थशे। पीएम मोदी ना हस्ते आजे खात मुहूर्त करवामां आवशे। पीएम मोदी वीडियो कॉन्फरेंस थी कार्यक्रम में जोड़ाशे। अमदावाद गांधीनगर मेट्रो रेल प्रोजेक्ट नो बीजो तबक्को शुरू थवा जई रह्यो छे। मोटेरा थी महात्मा मंदिर सुधी मेट्रो रेल नी सेवा शुरू कराशे। प्रथम तबक्को वस्त्राल थी मोटेरा सुधी नो जे छे ते पूर्णता ने आरे पहुंचो छे। रुपया 5,553 करोड़ ना खर्चे बीजा तबक्का नो रूट तैयार करवामां आवशे। बीजा तबक्का में 22.8 किलोमीटर नो रूट तैयार कराशे। 20 जेटला एलिवेटेड स्टेशनों पण तैयार कराशे। कार्यक्रम में मुख्यमंत्री विजय रूपाणी और राज्यपाल आचार्य देवव्रत पण हाजर रहेवाना छे। केंद्रीय गृहमंत्री अमित शाह पण वीडियो कॉन्फरेंस थी जोड़ाशे। तो 20 वर्ष बाद सूरतनुं स्वप्न पण थशे साकार। आजे सूरत मेट्रो ट्रेन प्रोजेक्टनुं खातमुहूर्त थशे। पीएम मोदी मेट्रो ट्रेन प्रोजेक्टनुं खातमुहूर्त करवाना छे। पीएम मोदी दिल्लीथी डिजिटल माध्यमथी खातमुहूर्तमां खास जोड़ाशे। छेल्लां 20 वर्षथी सूरतना लोको मेट्रो ट्रेननी राह जोई रह्या छे। डेप्युटी सीएम नितिन पटेल, सीआर पाटिल पण खास उपस्थित रहेशे। 12,000 કરોડના ખર્ચે મેટ્રો રેલ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે। 21 કિલોમીટરનો રૂટ તૈયાર કરવામાં આવશે। तो मेट्रो रेल प्रोजेक्ट खातमुहूर्त थवानुं छे। आज विषय पर बात करवा माटे सूरत थी संवाददाता आनंद पटणी और अमदावाद थी दिव्या चौहान जोड़ाई चुक्या छे। दिव्या, सौथी पहला आपनी पासे आवुं छुं। गांधीनगर ना महत्वाकांक्षी मेट्रो रेल प्रोजेक्ट नुं आजे खातमुहूर्त छे, बीजो तबक्को शुरू थवा जई रह्यो छे, केवी तैयारीओ? खास करीने जे वडाप्रधान नरेन्द्र मोदी ना जे ड्रीम प्रोजेक्ट जे गणाय छे मेट्रो रेल प्रोजेक्ट ना फेज वन नी जे कामगीरी तो पूरी करी देवामां आवी, परंतु हवे फेज टू नी जे कामगीरी छे ते आज थी खातमुहूर्त करवामां आवशे। अमदावाद थी गांधीनगर ने जोड़ती मेट्रो ट्रेन नी जे कामगीरी छे ते वर्ष 2022 सुधी में पूरु करी देवानो जे टार्गेट छे ते नक्की करवामां आव्यो छे। अने थोड़ीक ज वारमां वडाप्रधान नरेन्द्र मोदी दिल्ली खाते ई लोकार्पण द्वारा आखो जे कार्यक्रम छे तेनु अत्यारे तमाम जे कार्यक्रम नी जे रूपरेखा छे ते आयोजन मुख्यमंत्री विजय रूपाणी थोड़ी कार्यक्रम में खास कर आचार्य देवव्रत है हाजर रहना है। राज्यपाल साथ आ कार्यक्रम ने लई थोड़ीक वार्पण खातमुहूर्त है कर सौथी मोटो जो 22 किलोमीटर अंतर मेट्रो रेल प्रोजेक्ट है तेनी कामगीरी है हवे शुरू कर जाहिर जनता ने झड़पी मे आखू आयोजन है टार्गेट कर तरह दसकोई तालुका धारासभ्य अपनी पास है एमनी पास सीधी बात करीशू। आज थी देशवासी राह जोई रहा है, शहर की जनता है राह जोई रही है। ड्रीम प्रोजेक्ट ने हवे कामगीरी ने आगळ धपावामां आवशे, केटला समयगाळा में कामगीरी पूरी थई शकशे? बने तेटलू झड़पी। आज नो तो आनंद नो दिवस है, गई काल नो पण आनंद नो दिवस है। अमारा वडाप्रधान नरेन्द्र भाई मोदी साहेबे रेलवे केवड़िया रेलवे नो 4-6 रेलवे नो एमने उद्घाटन कर्युं छे। अने आजे वात करीए तो मोटेरा थी आपणे बैठा छे त्यां सुधी आ प्रोजेक्ट नो मेट्रो प्रोजेक्ट नो भूमिपूजन आजे मतलब खातमुहूर्त थयुं छे। अने आज सरकार आज पार्टी खातमुहूर्त करे छे अने बने एटलू जल्दी एनुं उद्घाटन आज सरकार करवानी छे, करी रही छे, बने एटलू झड़पी थी छे। अने लोकोने आनंद छे, लोकोना लाभ मळशे। आगु गुजरात मेट्रो मय अमदावाद बन जाए खूब एक मोटा आनंद की बात है। એટલે મેટ્રો ફેઝ 2 ની જે કામગીરી છે તેનું ખાતમુહૂર્ત આજે વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે। તમામ તૈયારીઓને હવે આખરી ઓપ આપવામાં આવ્યું છે, થોડીક જ વારમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે। મહત્વનું છે કે અમદાવાદથી ગાંધીનગરને જોડતી મેટ્રો પ્રોજેક્ટની જે કામગીરી છે તે વર્ષ 2022 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે। 22 કિલોમીટરની અંતરે 20 જેટલા સ્ટેશનો છે તે મોટેરાથી ગાંધીનગર સુધીમાં રાખવામાં આવશે। 5 કરોડથી વધારે ખર્ચના આ પ્રોજેક્ટની કામગીરી છે તે કરવામાં આવી રહી છે। મહત્વનું
કહેવાનું છે કે અમદાવાદીઓ અને ગાંધીનગરને જોડતો આ જે મેટ્રો પ્રોજેક્ટ છે ફેઝ 2 ની જે કામગીરી છે તે ઝડપી અને યુદ્ધના ઝડપી ધોરણે હાથ ધરી દેવામાં આવશે। મહત્વનું છે કે ફેઝ 1 ની જે કામગીરી છે તે અત્યારે ખાતમુહૂર્ત કર્યા બાદ જે ફેઝ 1 ની જે કામગીરી છે તે પણ હજી ઝડપી ધોરણે હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ફેઝ 2 ની કામગીરીને પણ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ યુદ્ધના ધોરણે તમામ જે કામગીરી છે તે ઝડપી હાથ ધરી દેવામાં આવશે। મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર જોડતું આ મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ ફેઝ 2 ની કામગીરી શરૂ કરી દેવામાં આવશે। થોડાક જ દિવસોમાં એટલે કે થોડાક જ વર્ષોમાં આ કામગીરીના પ્રોજેક્ટને પૂર્ણાહુતિ આપવામાં આવે તેવી પણ શક્યતા હાલ સેવાઈ રહી છે। જી બિલકુલ દિવ્યા, જઈએ છે સુરત આનંદ પાસે વધુ વિગતો માટે। આનંદ, 20 વર્ષ જેટલો લાંબો સમય સુરતીઓ રાહ જોઈ રહ્યા હતા મેટ્રો રેલ પ્રોજેક્ટની, હવે 20 વર્ષ બાદ સુરતનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે। મહત્વપૂર્ણ દિવસ સુરતીઓમાં છે। જી, જે પ્રકારે સુરતીઓ માટે આજે મહત્વપૂર્ણ દિવસ કહી શકાય, કારણ કે 20 વર્ષથી વાતો વહેતી હતી કે મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ આવી રહ્યો છે અને આજે એ સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે। દ્રશ્યની અંદર સીધા આપ જોઈ શકો છો કે મેટ્રો ટ્રેન પ્રોજેક્ટને લઈને તમામ તૈયારીઓ જે છે પૂર્ણ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને ટૂંક જ સમયની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે। ડાયમંડને સૌથી વધુ ફાયદો થશે, આ જે ખજોદથી જે શરૂ થઈ રહ્યો છે તેને લઈને આપણી સાથે ડાયમંડના ઉદ્યોગપતિ જોડાયા છે, એમની સાથે વાત કરશું। પ્રવીણભાઈ, મહત્વની વસ્તુ છે આ પ્રોજેક્ટ થી ડાયમંડને કેટલો ફાયદો થશે, કારણ કે ડાયમંડ બોર્સ અહીંયા બની રહ્યું છે અને હવે ત્યાં શરૂઆત થઈ રહી છે। મારું એવું ચોક્કસ માનવું છે કે સમગ્ર ભારતમાં સુરતની અગત્યતા ખૂબ વધારે થવાની છે, એવા સંજોગોમાં સુરતનો ઇન્ટરનેશનલ એરપોર્ટ અને જ્યારે આ મેટ્રોનું શિલાન્યાસ થઈ રહ્યું છે એવા સંજોગોમાં હું માનું છું કે જ્યારે દુનિયાનું મોટામાં મોટું 65 લાખ સ્ક્વેર ફૂટ એરિયાનું બહુ સુરતમાં લગભગ તૈયાર થઈ ચૂક્યું છે, એટલે સમગ્ર વિશ્વના લોકોની નજર અત્યારે સુરત પર ડાયમંડના બિઝનેસ માટે, જ્વેલરી અને ડાયમંડ ખરીદવા માટે અહીંયા અત્રે આવશે। તો એવા સંજોગોમાં મારું એવું માનવું છે કે સુરતની ભૌગોલિક પરિસ્થિતિમાં એવું છે કે વરાછા એરિયા છે કે જ્યાં આપણા રત્ન કલાકારો વધુ સંખ્યામાં રહેતા હોય છે, અત્યારે સુરતના ટ્રાફિકનો એટલો મોટો પ્રોબ્લેમ છે કે એ લોકોને ત્યાંથી અહીંયા શિફ્ટ થવું અથવા ટ્રાન્સફર થઈને આવવું હોય તો ખૂબ મુશ્કેલી અને ખૂબ ટાઈમ એમાં કન્ઝમ થાય એવું છે। તેવા સંજોગોમાં મેટ્રો પ્રોજેક્ટ ખરેખર ખૂબ ઉપયોગી થશે અને આવનાર સમયની અંદર હું એવું માનું છું કે સુરતની જે અગત્યતા થવાની છે એમાં મેટ્રો અને BRTS પ્લસ આ જે એરપોર્ટ ઇન્ટરનેશનલ બનવા જઈ રહ્યું છે, તેવા સંજોગોમાં હું માનું છું કે સુરત એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ અગત્યનું પાસું બની રહેશે। સુરત એક ડાયમંડ માટેનું એક અગત્યનું પાસું બનવા જઈ રહ્યું છે, ત્યારે મેટ્રો ટ્રેન પ્રોજેક્ટથી મહત્તમ ફાયદો સુરતને મળશે। મહત્વની વાતો કરીએ તો જે 21 કિલોમીટરનો આજે કોરિડોર બનાવવામાં આવનાર છે એની પાછળ 12,000 કરોડ જેટલો ખર્ચો થનાર છે। પ્રથમ ફેઝ માટે જે ખજોદથી કાદરસાની નાળ સુધીનો પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે, 11 કિલોમીટરનો આ પ્રોજેક્ટ છે। ટોટલી જે 21 કિલોમીટરનો પ્રોજેક્ટ છે એના પર 20 જેટલા એલિવેટેડ સ્ટેશનો રહેશે, 6 અંડરગ્રાઉન્ડ સ્ટેશનો રહેશે અને જે મેટ્રો ટ્રેન દોડવાની છે મેટ્રો ટ્રેનના માટેની પણ તમામ તૈયારીઓ જે છે 2 વર્ષની અંદર પૂર્ણ કરવામાં આવશે। આ તમામ આ પ્રોજેક્ટનું કામ છે 2 વર્ષ માટે પૂર્ણ કરી દેવામાં આવશે। ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે હવે કામની શરૂઆત આજે ખાતમુહૂર્ત બાદ શરૂ થશે, શિલાન્યાસ થવા જઈ રહ્યો છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયની અંદર જોડાશે અને ત્યારબાદ એનું શિલાન્યાસ થશે અને કામને જે છે યુદ્ધના ધોરણે કરવામાં આવશે। આનંદ અને દિવ્યા ધન્યવાદ જોડાવા માટે અને માહિતી પહોંચાડવા માટે। તો આજે મહત્વપૂર્ણ દિવસ, પીએમ મોદી ખાતમુહૂર્ત કરવાના છે મેટ્રો ટ્રેનનો બીજો તબક્કો અમદાવાદમાં અને સુરતમાં 20 વર્ષ બાદ હવે સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે।